विद्यार्थी मित्रों प्रणाम। धोरण 10 विज्ञान प्रकरण 6 जैविक क्रियाओं जेने लाइफ प्रोसेसेस कहेवाय। मित्रों आ प्रकरणनी अंदर आपणे खास करीने कोई पण सजीव होय ते सजीव जीवंत होय त्यां सुधी एनी अंदर अमुक चोक्कस क्रियाओ थवी जरूरी होय छे। एमांनी कोई पण एक क्रिया अटके अथवा तो बंद पड़े तो ये सजीव है ये मृत्यु पमी सके। तो आवी जे क्रियाओ है जैविक क्रिया कहवाय। सजीव तरीके वनस्पति हो मनुष्य होने कोई प्राणी हो पशु पक्षी हो सूक्ष्मजीव हो बेक्टेरिया वायरस जो सूक्ष्मजीव हो तो दरेक में एमने जीवंत रहने अमुक चौक्स कार्यों थवा जरूरी हो कार्यों ने जैविक क्रियाओं कहवाय। तो आ प्रकरण अंदर जैविक क्रियाओं आम तो सजीवनी अंदर घनी बड़ी थती हुए जेमा पोषण है श्वसन उत्सर्जन रुधिराभिसरण त्यारबाद प्रजनन है संकलन नियमन है हलनचलन है वृद्धि है आवी घनी बड़ी वहन है वहन और परिवहन है आवी घनी बड़ी जैविक क्रियाओं सजीवना शरीर की अंदर थती हुए। तो एमानी बे जैविक क्रियाओ आपणे आ प्रकरण में खास विस्तारपूर्वक समझवानी छे। एमां पोषण अने श्वसन बे क्रियाओ आपणे समझवानी छे। पोषण एमां सूक्ष्मजीवो वनस्पति केवी रीते पोषण मेळवे छे जुदा जुदा प्रकारना सजीवो छे आपणे प्राणी वर्गीकरण वनस्पति वर्गीकरण नवमा धोरणमां भणी गया तो विविध प्रकारना सजीवो केवी रीते पोषण मेळवे छे ए पोषण मेळवानी पद्धतिओ अने ए पोषण केवी रीते मेळवे छे त्यारबाद एना आधार पोषण आधार सजीवना प्रकार त्यारबाद श्वसन वनस्पति श्वसन केवी रीते करे छे प्राणीओ श्वसन केवी रीते करे छे आ बधुं आपणे आ प्रकरणनी अंदर भणवानुं छे। तो शुरू करिए आपणे सजीव अने निर्जीवनो भेद केवी रीते करीए छीए। आपणे जाणीए कि जो कूतरो दौड़ता आपणे जोईए गायने वागोड़ता जोईए कोई माणस जोरथी बूम पाड़ता जोईए तो आपणे समजीए कि सजीव छे एटले कि जीवंत छे। परंतु कूतरो गाय के मानस सूतेला होय तो पण आपणे तेमने सजीव ज मानीशुं पण आपणे कई रीते खबर पड़ी कि ते सजीव छे तेनुं कारण ए छे कि आपणे एमने श्वास लेता जोईए छे तो आपणे खबर पड़े कि ते जीवंत छे। एटले कूतरो होय गाय के मानस सूतेलो होय परंतु जो श्वासोच्छ्वासनी क्रिया चालू होय तो ए जीवंत छे एम कही शकाय। परंतु श्वासोच्छ्वासनी क्रिया बंद होय तो आपणे एने जीवंत कही शकीए नहीं। तो मित्रों आज वस्तु वनस्पति माटे विचारीए तो वनस्पति माटे ए जीवंत छे एनी खबर कई रीते पड़े तो एमांथी कोईकने आपणे पूछे तो एवुं कहेशे कि लीला रंगनी देखाय छे परंतु घणी वनस्पति एवी पण होय छे कि जेना पर्णो लीला होता नथी अन्य कोई रंगना होय छे। वनस्पति नथी हलनचलन करती कि वनस्पति आपणी जेम श्वासोच्छ्वासनी क्रिया करे ए आपणे जोई शकता नथी। तो आपणे कही शकीए कि वनस्पति छे एनी समय साथे वृद्धि थाय छे वनस्पतिनी समय साथे वृद्धि थाय छे कि आपणे कही शकीए कि वनस्पति सजीव छे। हवे आ रीते कोई अलग अलग प्रकारना सजीवनो आपणे विचार करीए तो ए सजीव होवाना पुरावाओ छे के लक्षणो छे ए आपणने जुदा जुदा प्रकारना मळे। हवे आमांथी केटलाक लक्षणो वृद्धि संबंधित होय तो अन्य कार्यों पण होई शके जेम के वनस्पति छे एनो छोड़ मोटो थतो होय छे वृद्धि थती होय एटले आपणे कही शकीए जीवन छे। अन्य कयुं कार्यनी वात करीए आपणे जेम कूतरो दौड़े छे गाय वागोड़े छे माणस बोले छे बूम पाड़े छे आ बधी क्रियाने आधारे पण आपणे जीवन छे ए चोक्कस रीते कही शकीए। जे वनस्पति देखीती रीते वृद्धि पामती नथी ए पण जीवन छे। मतलब के वनस्पतिनी वृद्धि थाय छे पण આપણે વૃદ્ધિ થતી નરી આંખે જોઈ શકતા નથી। આ જે છોડને જોયો હોય તો એ જેટલો મોટો હોય એના કરતાં થોડાક દિવસ પછી એની ઊંચાઈ વધી હોય એની શાખાઓ છે પાંદડાઓ છે એની સંખ્યા વધી હોય એટલે આપણે ચોક્કસ કહી શકીએ કે એમાં વૃદ્ધિ થઈ છે। પરંતુ એ છોડની ઊંચાઈ થતી આપણે નરી આંખે જોઈ શકતા નથી। મતલબ એ વૃદ્ધિ છે એ દેખીતી વૃદ્ધિ નથી એટલે એ વૃદ્ધિ દ્રશ્ય વૃદ્ધિ ના ગણાય। તો वनस्पति है ये देखीती रीते वृद्धि पामती नहीं तेम छता जीवंत है।
કેટલાક પ્રાણીઓ દેખીતી રીતે હલનચલન વગર શ્વાસ લેતા હોય છે, શ્વાસ લેતા હોય છે પરંતુ એમાં ક્યાંય કોઈ પ્રકારનું હલનચલન જોવા મળતું નથી. તો આ રીતે આપણે એવું કહી શકીએ કે કોઈ સજીવ જીવંત છે એના માટે એમાં થતું જે દેખીતું હલનચલન છે કે જેને આપણે જોઈ શકીએ એ હલનચલન છે એને જ આપણે પર્યાપ્ત ગણીએ એવું જરૂરી નથી. એટલે કે સજીવ જીવંત છે એના પુરાવા તરીકે દેખીતું હલનચલન છે એ અનિવાર્ય અથવા તો પર્યાપ્ત જ હોય એવું આપણે કહી શકીએ નહીં. તો આના આધારે આપણે એક અહીંયા સવાલ આવે છે, એ સવાલ જોઈએ. એમાં અહીંયા પહેલો સવાલ છે, જીવનની વ્યાખ્યા કરવા માટે દ્રશ્ય હલનચલન શા માટે પર્યાપ્ત ગણી શકાય નહીં? જીવનની વ્યાખ્યા કરવા માટે એટલે મતલબ કે સજીવ જીવંત છે એ આપણે ચોક્કસપણે દર્શાવવા માટે દ્રશ્ય હલનચલન જે આપણે જોઈ શકીએ એવું હલનચલન પર્યાપ્ત ગણી શકાય નહીં. તેનું કારણ છે કે આપણે જોઈએ કે દોડવું, ચાવવું અથવા તો ચાલવું અથવા તો બૂમ પાડવી વગેરે ઐચ્છિક હલનચલન છે. ઐચ્છિકનો અર્થ એ થાય આપણે ઈચ્છીએ એ મુજબના હલનચલન છે. આપણે ઈચ્છા હોય તો જ આપણે દોડીએ છીએ, આપણે ઈચ્છા હોય તો જ આપણે બૂમ પાડીએ છીએ, એટલે બધા ઐચ્છિક હલનચલન છે. જ્યારે પ્રાણી કે મનુષ્ય સૂતા હોય ત્યારે શ્વાસ લેતા હોય છે એ અનૈચ્છિક હલનચલન છે. એનો અર્થ એ થાય કે એ આપણે ન ઈચ્છીએ તો પણ એ હલનચલન ચાલતું રહેવાનું છે, એટલે એ અનૈચ્છિક હલનચલન છે. પરંતુ આ બધા હલનચલન દ્રશ્ય છે જે આપણે જોઈ શકીએ છીએ. જ્યારે વનસ્પતિની જે વૃદ્ધિ થાય છે એ પણ એક પ્રકારનું હલનચલન છે, પરંતુ એ આપણે જોઈ શકતા નથી એટલે એ અદ્રશ્ય હલનચલન છે એમ કહેવાય. તો મિત્રો, અહીં આપણે હલનચલનના બે અર્થ લીધા છે, ઐચ્છિક અને અનૈચ્છિક. જે તે પ્રાણીની ઈચ્છા મુજબ જે હલનચલન થાય એને ઐચ્છિક હલનચલન કહેવાય, પણ પ્રાણીની ઈચ્છા વગર નિરંતર થતું રહેતું હોય એ હલનચલનને અનૈચ્છિક હલનચલન કહેવાય. એ સિવાય કેટલાક હલનચલન દ્રશ્ય છે જે આપણે જોઈ શકીએ, કેટલાક અદ્રશ્ય છે જે જોઈ શકતા નથી. પ્રાણીઓમાં અનૈચ્છિક હલનચલન અને વનસ્પતિમાં વૃદ્ધિ સંબંધિત હલનચલન એ દ્રશ્ય નથી, આપણે જોઈ શકતા નથી. મતલબ પ્રાણીઓ છે એ શ્વસનની ક્રિયા કરે, આપણા શરીરમાં ખોરાકનું પાચન થતું હોય, આખા શરીરમાં રુધિરનું પરિવહન થતું હોય, આ બધા હલનચલન છે, પરંતુ આપણે જોઈ શકતા નથી તો એ બધા દ્રશ્ય નથી. પરંતુ આમ છતાં તે સજીવ હોવાનું નિર્દેશ કરે છે. એટલે કે આ બધા હલનચલન છે એ જે તે પ્રાણી કે વનસ્પતિ સજીવ છે એવું ચોક્કસપણે દર્શાવે છે. અને કોષોમાં આણ્વીય ગતિ એટલે કે આ જે બધા હલનચલન છે એ શરીરની અંદર આવેલા જે કોષો છે અને કોષોની અંદર આવેલા જે અણુઓ છે એ અણુઓની ગતિ જે છે એ ગતિને આભારી છે. એટલે કે કોષોની અંદર આ જે અદ્રશ્ય આણ્વીય ગતિ થતી હોય છે એના કારણે જ શરીરમાં આવી જે અદ્રશ્ય હલનચલન છે થતું હોય છે અને એના કારણે સજીવ છે એ જીવંત હોય છે. તો આનો અર્થ એ થયો કે કોઈ સજીવ જીવિત છે અથવા જીવંત છે એના માટે દ્રશ્ય હલનચલન હોવું જરૂરી નથી, અદ્રશ્ય હલનચલન દ્વારા પણ સજીવ જીવંત છે એવું કહી શકાય. એટલે આપણે કહી શકીએ કે જીવનની વ્યાખ્યા કરવા માટે દ્રશ્ય હલનચલન લક્ષણ છે એને પર્યાપ્ત ગણી શકાય નહીં. હવે ત્યારબાદ અહીંયા આપણે વાત કરી કે કેટલીક નાના પાયે થનારી ક્રિયાઓ જે આપણે નરી આંખે જોઈ શકતા નથી, ઉદાહરણ તરીકે અણુઓની ગતિ. આ અણુઓની અદ્રશ્ય ગતિ એ જીવન માટે જરૂરી છે. જો આપણે આ પ્રશ્ન કોઈ વ્યવસાયિક જીવવિજ્ઞાને કરીએ તો તેમનો જવાબ હકારાત્મક હશે. એટલે કે કોઈ જીવવિજ્ઞાનના જે શાસ્ત્રી હોય એને આપણે પૂછીએ તો એ હકારાત્મક જવાબ આપશે. પરંતુ આપણે વાસ્તવમાં વિષાણુની અંદર, વિષાણુ એટલે જેને આપણે વાયરસ કહીએ છીએ, વાયરસની અંદર કોઈ આણ્વીય ગતિ થતી નથી. એનું કારણ એ છે કે વાયરસ છે એ આપણે આઠમા ધોરણમાં ભણી ગયા છે કે સજીવ અને નિર્જીવને જોડતી કડી છે. વાયરસ સજીવ છે કે નિર્જીવ એ હજુ પણ વિવાદાસ્પદ બાબત છે. કારણ કે વાયરસ જ્યારે કોઈ કોષની અંદર, કોઈ સજીવના કોષની અંદર દાખલ થાય
ત્યારે જે પોતાની જૈવિક ક્રિયાઓ દર્શાવે છે. મુક્ત અવસ્થામાં એટલે કે કોઈ વસ્તુ છે એ વસ્તુ નિર્જીવ વસ્તુની સપાટી ઉપર વાયરસ હોય તો એ વાયરસ કોઈ ક્રિયાઓ દર્શાવતા નથી, એટલે કે નિષ્ક્રિય હોય છે, એટલે નિર્જીવની જેમ વર્તે છે. મિત્રો, હમણાં આપણે છેલ્લા 2-3 મહિનાથી જે કોરોના વાયરસની વાત કરીએ છીએ તેમાં આપણે જાણીએ છીએ કે અમુક ચોક્કસ વસ્તુની સપાટી ઉપર વાયરસ અમુક સમય સુધી જીવિત રહી શકે છે, પરંતુ જો એવી કોઈ સપાટી દ્વારા આપણા શરીરમાં દાખલ થાય તો આપણા શરીરમાં દાખલ થાય એટલે આપણા કોષોની અંદર જઈ અને આપણા કોષોમાંથી એ પોતાનો ખોરાક મેળવી અને વૃદ્ધિ વિકાસ પામે છે અને પોતાના જેવા અનેક અસંખ્ય વાયરસ ઉત્પન્ન કરે છે, એટલે કે એ સજીવની જેમ વર્તે છે. પરંતુ એ જ વાયરસ કોઈ નિર્જીવ સપાટી પર એટલે કે કોઈ ઘરના દરવાજા ઉપર કોઈ વાહનની બોડી છે, કારની બોડી છે એની પર ચોંટેલું હોય કે કોઈ લાકડાની ટેબલ છે એની પર ચોંટેલું હોય તો ત્યાં કોઈ જૈવિક ક્રિયા દર્શાવતા નથી, પરંતુ અમુક સમય બાદ એ મૃત્યુ પામે છે. તો આ રીતે વાયરસ છે સજીવ છે કે નિર્જીવ છે એ હજુ પણ વિવાદાસ્પદ બાબત છે. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે જીવન માટે આણ્વીય ગતિઓ ચોક્કસ જરૂરી છે અને એનું કારણ એ છે કે સજીવની જે રચના છે એ રચનાની અંદર સુઆયોજિત ચોક્કસ જે રચના ધરાવતી સુસંગઠિત રચના હોય જેને આપણે પેશી કહીએ છીએ. પેશી છે એ કોષોની બનેલી હોય છે, એટલે કે પેશીમાં કોષો હોય છે, કોષોમાં નાના ઘટકો પણ હોય. જેમ આપણે વાત કરી કે કોષની અંદર વિવિધ અંગિકાઓ હોય, જેમ આપણે કોષરસપટલ, કોષ દિવાલ વગેરે જોઈ ગયા. આ સિવાય બીજી ઘણી બધી અંગિકાઓ હોય છે જે આપણે આગળ ભણવાની છે. અને આ બધું જ ભેગું થઈ અને એક ચોક્કસ સુવ્યવસ્થિત રચના બને છે જેને આપણે કોષ અને કોષો ભેગા બની પેશી બને છે. તો આ રચના છે એ સમયની સાથે પર્યાવરણની અસરને કારણે વિઘટિત થાય છે, એટલે કે કોષ હોય કે પેશી હોય એ દરેકનું ચોક્કસ આયુષ્ય હોય અને એ આયુષ્ય પૂરું થાય એટલે કોષ પણ નાશ પામે અને પેશી પણ નાશ પામે, એટલે કે એનું વિઘટન થાય અથવા તો એ પેશીનો નાશ થાય. એટલે કે આ વ્યવસ્થા તૂટે તો સજીવ વધારે સમય સુધી જીવિત રહી શકે નહીં, કારણ કે સજીવનું શરીર છે કોષોનું બનેલું છે, કોષો અથવા પેશી કે અંગોનું બનેલું છે, અને આવી રચના પેશી કે કોષ જેવી રચના જ્યારે તૂટે તો એ સજીવ જીવંત રહી શકે નહીં. આથી આવી જ્યારે વિઘટન થાય એટલે કે કોષો છે એનું વિઘટન થાય અથવા તો કોષો નાશ પામે તો એની જગ્યાએ સમારકામ અથવા તો રક્ષણની જરૂરિયાત ઊભી થાય છે. સમારકામ એટલે મિત્રો આપણે કોઈ વસ્તુ તૂટી ગઈ હોય તો એને રિપેરિંગ કરાવીએ છીએ. એ જ રીતે આપણા શરીરમાં પણ સમારકામ થતું હોય છે. જેમ કે આપણને કોઈ જગ્યાએ ઘા વાગે તો ઘા વાગે પછી આપણે પાટો બંધાવીએ છીએ અને એનું ડ્રેસિંગ કરાવી અમુક સમય બાદ એ જે જગ્યાએ ઘા પડ્યો હતો ત્યાં પહેલાં હતું એવી જ જે ચામડી છે કે સપાટી ફરીથી થઈ જાય છે. તો એક પ્રકારનું સમારકામ છે કે જે કોષો જે છે એ કોષો જે વિઘટન પામેલા કોષો હતા એના સ્થાને એવા જ નવા કોષો ઉત્પન્ન થાય છે અને પહેલાં જેવી જ ફરીથી ત્યાં સપાટી તૈયાર થાય છે. તો એ સમારકામ અને રક્ષણની પણ જરૂરિયાત છે. રક્ષણ એટલે આપણું શરીર છે તો આપણા શરીરની બહારની સપાટી છે જેમાં ચામડી ત્વચા છે એ ત્વચા આપણા શરીરની અંદર આવેલા કોષોનું રક્ષણ કરે છે. તો આ બધા જે કોષો છે કે રચનાઓ છે સંરચનાઓ એનું સમારકામ અને રક્ષણ છે એ કરવું જરૂરી છે અને એ માટે અણુઓ છે એ સતત ગતિશીલ અને કાર્યરત રહેવા જરૂરી છે. તો હવે આના આધારે આપણે એક બીજો પ્રશ્ન જોઈએ અને બીજો પ્રશ્ન છે આણ્વીય ગતિ જીવન માટે કેમ જરૂરી છે, એટલે કોઈ પણ સજીવ છે એ જીવંત રહે માટે આણ્વીય ગતિ કેમ જરૂરી છે. તો સજીવ કોષો અને પેશીના બનેલા છે અને સજીવની આ સુવ્યવસ્થિત રચના સમય અંતરે પર્યાવરણની અસરથી વિઘટિત થાય છે એટલે કે તૂટે છે. પર્યાવરણ એટલે મિત્રો આપણા શરીરની બહારનું પર્યાવરણની જ વાત નથી પણ આપણા શરીરની અંદર જે કોષો છે એ કોષની આસપાસ પણ ચોક્કસ પ્રકારનું જે રચના હોય કે આવરણ હોય, અન્ય પેશી હોય કે અન્ય કોષો હોય કે જે હોય એને પણ આસપાસનું પર્યાવરણ કહી શકાય, તો એની અસરથી વિઘટન થાય છે અને આ વ્યવસ્થા તૂટે તો સજીવ વધારે સમય સુધી જીવિત રહી શકતો નથી અને એના કારણે સમારકામ અને રક્ષણની જરૂરિયાત રહેલી હોય છે. અને આ બધી સંરચનાઓ છે અણુઓની બનેલી હોય છે એટલે અણુઓ સતત ગતિશીલ રહે
तो ज ए अणुओं द्वारा समारकाम अने रक्षण की क्रिया पूरी थई शके। एटला माटे कही शकाय कि आ बधी संरचनाओ छे ए अणुओंनी बनेली होवाथी अणुओंने सतत गतिशील राखवा जरूरी छे। એટલે ચોક્કસપણે આપણે કહી શકીએ કે શરીરની જાળવણી માટે આણવીય ગતિ જરૂરી છે, જે સજીવ શરીરને જાળવી રાખે છે, એટલે કે સજીવનું શરીર છે એ જળવાઈ રહે છે। હવે આગળ જોઈએ, આગળનો ટોપિક છે જૈવિક ક્રિયાઓ। તો સજીવના રક્ષણનું કાર્ય નિરંતર થવું જોઈએ, અને કાર્ય ત્યારે જ થાય કે જ્યાં કોઈ ચોક્કસ કાર્ય થતું ન હોય। જ્યારે આપણે સૂતા હોઈએ કે વર્ગખંડમાં બેઠા હોઈએ ત્યારે પણ આ રક્ષણનું કાર્ય થતું રહે છે, અને બધી જ ક્રિયાઓ કે સામૂહિક રૂપમાં જાળવણીનું કાર્ય કરે છે તેને જૈવિક ક્રિયાઓ કહેવાય છે। એટલે કે જૈવિક ક્રિયા એટલે સજીવના કોઈ પણ સજીવ હોય એના શરીરમાં થતી એવી ક્રિયાઓ કે જે સજીવને જીવંત રહેવા માટે જરૂરી છે, એને આપણે જૈવિક ક્રિયાઓ કહીએ છીએ। તો હવે આના આધારે આપણે આગળનો પ્રશ્ન છે, જૈવિક ક્રિયાઓ એટલે શું, સજીવો માટે અગત્યની જૈવિક ક્રિયાઓ ટૂંકમાં સમજાવો। તો બધા જ સજીવો દ્વારા કરવામાં આવતી મુખ્ય ક્રિયાઓ જે સજીવનું અસ્તિત્વ જાળવી રાખવા માટે જરૂરી છે, એટલે કે સજીવને જીવંત રહેવા માટે જરૂરી છે, તેને જૈવિક ક્રિયાઓ કહે છે। બધા જ સજીવો એટલે મિત્રો આમાં સૂક્ષ્મજીવો, બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, લીલ, વનસ્પતિ, પશુ પક્ષી, પ્રાણી, મનુષ્ય બધા જ સજીવોનો સમાવેશ થઈ જાય। તો બધા જ સજીવો દ્વારા કરવામાં આવતી મુખ્ય ક્રિયાઓ કે જે સજીવનું અસ્તિત્વ જાળવી રાખવા માટે જરૂરી છે તેને જૈવિક ક્રિયાઓ કહે છે। મિત્રો અહીંયા વ્યાખ્યા જે પ્રમાણે લખી છે એ પ્રમાણે તૈયાર કરવાની છે, એમાં આપણે કંઈ જાતે ઘરની વ્યાખ્યા બનાવવાની નથી, અને જ્યારે જવાબ લખો ત્યારે બરાબર સમજી વિચારી અને જે પ્રમાણે અહીંયા વ્યાખ્યા આપી છે એ પ્રમાણે આપણે તૈયાર કરવાની છે। હવે સજીવો માટે થતી અગત્યની ક્રિયાઓ, સજીવોમાં ઘણી બધી ક્રિયાઓ થતી હોય છે, એમાં અહીંયા કેટલીક અગત્યની જૈવ ક્રિયાઓ આપણે જોવાની છે। એમાં સૌથી પહેલાં છે પોષણ। તો પોષણ એટલે આપણે જેને ન્યુટ્રિશન કહીએ છીએ, ન્યુટ્રિશન અથવા આપણે કદાચ પોષણ ઉપરથી આપણે એટલું તો સમજી શકીએ ખોરાક મેળવવાની પ્રક્રિયા। તો અહીંયા વ્યાખ્યા પણ એવી જ છે કે ઊર્જાના સ્ત્રોતને ખોરાક સ્વરૂપે, કારણ કે આપણે ખોરાક ઊર્જા મેળવવા માટે જ આપણે આગળના ધોરણમાં ઊર્જાવાળું પ્રકરણ ભણી ગયા છે નવમા ધોરણમાં, એટલે આપણને ખ્યાલ છે કે આપણા શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ કે આપણા રોજિંદા કાર્ય કરવા માટે ઊર્જાની જરૂર પડે, અને આપણા શરીરમાં થતા કે આપણા દ્વારા થતા જે કાર્યો છે એના માટે આપણે ઊર્જાની જરૂર પડતી હોય છે, અને એ ઊર્જા આપણને ખોરાકમાંથી પ્રાપ્ત થાય છે। એટલે એવું કહી શકાય કે ખોરાક એ ઊર્જાનો સ્ત્રોત છે, અથવા વ્યાખ્યા છે કે ઊર્જાના સ્ત્રોતને ખોરાક સ્વરૂપે બહારથી સજીવના શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને પોષણ કહે છે। મોટાભાગના ખાદ્ય પદાર્થો છે કાર્બન આધારિત હોય, જેને આપણે કાર્બનિક દ્રવ્યો કહીએ છીએ, એમાં બધા જ પ્રકારનું અનાજ છે, કઠોળ શાકભાજી છે, કે દરેક વસ્તુ હોય, ફળ છે, દૂધ છે, આ બધા જ પદાર્થો છે એ કાર્બન આધારિત છે, અને કાર્બનના સ્ત્રોત છે એની જટિલતા, એટલે કાર્બનિક દ્રવ્યો જે છે મતલબ વનસ્પતિમાંથી આપણને કઠોળ શાકભાજી ફળ મળે છે, પ્રાણી જેને પેદાશોમાંથી માંસ છે, માછલી છે, ઈંડા છે, કે પછી દૂધ મળે છે, તો આવી રીતે કાર્બનિક સ્ત્રોત છે એ અલગ અલગ પ્રકારના છે, તેમની જટિલતા એટલે કે બધા કાર્બનિક સ્ત્રોતો છે એની રચના એક સરખી નથી હોતી, જટિલતા એટલે કે એની જે રચના છે એ જુદી જુદી હોય, એના આધારે વિવિધ સજીવો વિવિધ પ્રકારની પોષણ ક્રિયાઓનો ઉપયોગ કરે છે। એટલે જુદા જુદા પ્રકારના સજીવો છે એ જુદા જુદા પ્રકારની પોષણ ક્રિયાઓ એટલે કે એમના ખોરાક અલગ અલગ પ્રકારના હોય, જેમ કે તૃણાહારી સજીવો છે, આપણે આહાર શૃંખલા ભણી ગયા છીએ 15મા પ્રકરણમાં, તૃણાહારી સજીવો છે માત્ર વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે, માંસાહારી સજીવો છે માત્ર અન્ય પ્રાણીનો ખોરાક તરીકે ઉપયોગ કરે, આમ પોષણ ક્રિયાઓ વિવિધ સજીવોની અલગ અલગ હોય છે। ત્યારબાદ બીજી ક્રિયા છે શ્વસન। તો મિત્રો શ્વસન એટલે મોટાભાગના વિદ્યાર્થીઓના મગજમાં એવું હોય છે કે આપણે જે નાક દ્વારા હવા લઈએ છીએ, ઓક્સિજનયુક્ત હવા લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત હવા બહાર કાઢીએ છીએ, એને આપણે શ્વસન કહેતા હોઈએ છીએ।
परंतु मित्रों ये मात्र श्वासोच्छ्वास की क्रिया है, ये श्वसन नहीं। श्वसन एटले आपणे जे श्वासोच्छ्वास की क्रिया द्वारा ऑक्सिजन लईए छे, ए ऑक्सिजन फेफसा में जाए छे, ફેફસામાંથી એવો ઓક્સિજન ફેફસા સાથે સીધી રુધિરવાહિનીઓ જોડાયેલી હોય છે અને એ રુધિરવાહિનીઓ દ્વારા એ ઓક્સિજન રુધિર દ્વારા રુધિરવાહિનીમાં રહેલા રુધિર દ્વારા કોષ સુધી પહોંચે છે। એટલે મિત્રો માની લે કે અહીંયા આપણે શ્વસન સમજવા માટે એક અહીંયા સાદી આકૃતિ દોરું છું। આ એક કોષ છે, હવે ફેફસા છે, અહીંયા આ ફેફસા છે, ફેફસામાંથી ઓક્સિજન કોષની અંદર આવે છે રુધિરના માધ્યમ દ્વારા। આ રુધિર છે, રુધિરના માધ્યમ દ્વારા આવે છે। એ જ રીતે આપણું જે પાચનતંત્ર છે એમાં જે આંતરડું છે એ નાના આંતરડામાં પાચિત ખોરાક હોય છે, અંદર પાચિત ખોરાક છે, એ ખોરાક પણ આ રુધિરવાહિનીના માધ્યમ દ્વારા કોષની અંદર આવે છે, આ ખોરાક છે। એટલે આ નાનું આંતરડું છે, નાના આંતરડામાં ખોરાકનું પાચન પૂરું થઈ જાય ત્યારબાદ એ નાના આંતરડામાંથી ખોરાક છે એ આ રુધિરવાહિનીમાં દાખલ થાય છે। આ રુધિરવાહિની છે કે જે રુધિરનું વહન કરે, એટલે નાના આંતરડામાંથી અહીંયાથી ખોરાક જે ખોરાક છે એ નાના આંતરડામાંથી રુધિરવાહિનીમાં જાય અને રુધિરવાહિની દ્વારા કોષની અંદર દાખલ થાય છે। ત્યારબાદ કોષની અંદર ખોરાક અને ઓક્સિજન બંને વચ્ચે પ્રક્રિયા થાય છે અને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે। આ ઉર્જા ઉત્પન્ન થવાની ક્રિયાને શ્વસન કહેવાય છે। એટલે અહીંયા શ્વસનની વ્યાખ્યા આપણને ટૂંકમાં આપેલી છે, એ આપણે જોઈ લઈએ। તો આ રીતે મિત્રો ખાસ ધ્યાન આપજો કે શ્વસન કોષની અંદર થાય છે, કોષની અંદર જે આંતરડામાંથી આવતો ખોરાક અને ફેફસામાંથી આવતો ઓક્સિજન એ બંને વચ્ચે પ્રક્રિયા થાય અને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય, એટલે આ ઉર્જા ઉત્પન્ન થવાની ક્રિયાને શ્વસન કહેવાય છે। તો અહીંયા આપણે શ્વસનની વ્યાખ્યા જોઈએ કે સજીવ કોષોમાં કોષીય જરૂરિયાત માટે ઉર્જા પૂરી પાડવા, કારણ કે કોષને ઉર્જાની જરૂર પડે, એ પૂરી પાડવા ગ્લુકોઝ જેવા ખોરાકનું ઓક્સિજનની હાજરી કે ગેરહાજરીમાં વિઘટન થવાની ક્રિયાને શ્વસન કહે છે। મોટાભાગના સજીવો છે એમાં ઓક્સિજનની હાજરીમાં ખોરાકનું વિઘટન થાય છે, બહુ ઓછા સજીવો છે એમાં કેટલાક બેક્ટેરિયા છે, અંતઃપરોપજીવી છે એવા સજીવો જે છે અને પ્રાણીઓના સ્નાયુકોષ એની અંદર જે ઉર્જા છે ઉર્જા મેળવવા માટે ઓક્સિજનની જરૂર પડતી નથી, એટલા માટે આપણે અહીંયા બંને શબ્દ વાપર્યો છે। તો શ્વસન એટલે સજીવ કોષોમાં કોષીય જરૂરિયાત માટે ઉર્જા પૂરી પાડવા માટે ગ્લુકોઝ જેવા ખોરાકના સ્ત્રોતનું ઓક્સિજનની હાજરી કે ગેરહાજરીમાં વિઘટન થવાની ક્રિયાને શ્વસન કહે છે અને શ્વસન દ્વારા કાર્બન આધારિત ખાદ્ય પદાર્થોનું વિઘટન થાય છે અને મુક્ત થતી ઉર્જા છે એ ઉર્જાનું અહીંયા લખવાનું રહી ગયું છે એટીપીમાં રૂપાંતર થાય છે। એટીપી એટલે ઉર્જાનો સ્ત્રોત કહેવાય, આપણે નવમા ધોરણની અંદર કણાપ સૂત્ર ભણી ગયા હતા અને એમાં વાત થઈ હતી કે કણાપ સૂત્રમાં ઉર્જા ઉત્પન્ન થાય ને એટીપી સ્વરૂપેનો સંગ્રહ થાય, તો એડીનોસાઇન ટ્રાયફોસ્ફેટ એ ઉર્જા સ્વરૂપેનું રૂપાંતર થાય છે અને મોટાભાગના સજીવો છે એ ઓક્સિજનનો ઉપયોગ કરે છે, એટલે ઓક્સિજનની મદદથી ઉર્જા ઉત્પન્ન કરે છે, એટલે એમને જારક જીવી અથવા જારક સજીવો કહેવાય અને કેટલાક સજીવો છે
એ ઓક્સિજનનો ઉપયોગ કરતા નથી તેમને અજારક જીવી અથવા તો અજારક સજીવો કહેવામાં આવે છે. તો આ રીતે શ્વસન છે એ ઓક્સિજનની હાજરીને ગેરહાજરી એમ બંને રીતે થતું હોય છે. હવે ત્યારબાદ ત્રીજી જૈવિક ક્રિયા છે વહન. તો વહન એટલે એ સજીવો છે એ ઓક્સિજન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, ખોરાક છે, ઉત્સર્જક દ્રવ્યો છે, આ બધા જે છે એનું બહારના પર્યાવરણમાંથી મેળવે છે અને અથવા તો કોષમાંથી બહાર નિકાલ કરે છે. તો આ એક પ્રકારની વહન ક્રિયા થઈ. પરંતુ અહીં આપણે એક કોષી સજીવની વાત કરીએ તો એક કોષી સજીવનું શરીર એક જ કોષનું બનેલું હોય છે, એમાં કોઈ વિશિષ્ટ પેશી કે અંગો જેવું હોતું નથી. આથી આવા સજીવો છે એ ખોરાક ગ્રહણ માટે વાયુ એટલે કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપ લે માટે તેમજ કોષમાં ઉત્પન્ન થયેલા ઉત્સર્જક દ્રવ્યના નિકાલ માટે કોઈ વિશિષ્ટ અંગની જરૂરિયાત હોતી નથી. પરંતુ આ સજીવ છે એક કોષી સજીવ છે અને એના કોષની સમગ્ર સપાટી પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં હોય છે, એટલે એ સીધું જ આસપાસના પર્યાવરણમાં, એ પાણીમાં હોય તો પાણીમાં, હવામાં હોય તો હવામાં, એટલે કે એ પાણીમાં કે હવામાં સીધા જ આ જે દ્રવ્યો છે એ દ્રવ્યની આપ લે કરે છે પ્રસરણની ક્રિયા દ્વારા. બહુકોષી સજીવની વાત કરીએ તો બહુકોષી સજીવો છે એમાં પેશી હોય, અંગો હોય અને કોષોની સંખ્યા અસંખ્ય હોય, એટલે બધા જ કોષો છે એ પર્યાવરણના સીધા સંપર્કમાં હોતા નથી. આથી પ્રસરણની ક્રિયા દ્વારા બધા જ કોષોની જરૂરિયાત પૂરી થઈ શકતી નથી અને એટલા માટે શરીરના બધા કોષો સુધી ખોરાક અને ઓક્સિજન લઈ જવા માટે તેમજ બધા કોષોમાંથી ઉત્પન્ન થયેલા ઉત્સર્જક દ્રવ્યો છે એને દૂર કરવા માટે ચોક્કસ વહન તંત્રની જરૂર હોય. કારણ કે શરીર ખૂબ જટિલ હોય એટલે બધા કોષોમાં ખોરાક અને ઓક્સિજન પૂરો પાડવો અને કોષની અંદર ઉત્પન્ન થયેલા નકામા દ્રવ્યો છે એને દૂર કરવા માટે ચોક્કસ પ્રકારનું તંત્ર હોય છે. એમાં ખોરાક અને ઓક્સિજન પૂરું પાડતું તંત્ર છે જેને આપણે રુધિરાભિસરણ તંત્ર કહીએ છીએ અને કોષમાં ઉત્પન્ન થયેલા નકામા દ્રવ્યો છે એને નિકાલ કરવા માટે ઉત્સર્જન તંત્ર આવે, એટલે આવા ચોક્કસ પ્રકારના તંત્રોની આવશ્યકતા રહેલી હોય છે. ત્યારબાદ ઉત્સર્જન. તો ઉત્સર્જન એટલે, ઉત્સર્જનની વ્યાખ્યા આપેલી નથી પરંતુ આમાં ઉમેરા વડે દઈશ, ઉત્સર્જન એટલે વિવિધ પ્રકારના કોષોમાં થતી ક્રિયાઓને અંતે ઉત્પન્ન થતા ઉત્સર્જક દ્રવ્યનો શરીરની બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહેવાય. સજીવના વિવિધ કોષોમાં થતી જૈવિક ક્રિયાઓને અંતે ઉત્પન્ન થતા ઉત્સર્જક દ્રવ્યોનો શરીરની બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહેવાય અને ઉત્સર્જનની ક્રિયામાં નાઇટ્રોજનયુક્ત હાનિકારક દ્રવ્યો છે, ચયાપચય દ્રવ્યો એટલે ચયાપચયને અંતે એટલે જૈવિક ક્રિયાને અંતે ઉત્પન્ન થયેલા દ્રવ્યો એ દૂર કરવામાં આવે છે. એક કોષી સજીવો છે એ કોષની સપાટી દ્વારા સાદા પ્રસરણથી આ ઉત્સર્જક દ્રવ્યો દૂર કરે છે. કારણ કે આપણે જોઈ ગયા કે કોષી સજીવનું શરીર એક જ કોષનું બનેલું હોય છે, જ્યારે બહુકોષી સજીવો છે એમાં આ દ્રવ્યના ઉત્સર્જન માટે ચોક્કસ પેશી, અંગ કે તંત્ર હોય, જેમ મેં વાત કરી ઉત્સર્જન તંત્ર હોય છે. અને નવમા ધોરણમાં આપણે ભણી ગયા હતા કે જુદા જુદા સમુદાયના સજીવોની અંદર ઉત્સર્જન માટે ક્યાંક હરિતપિંડ હોય, ક્યાંક માલપીજ્ય નલિકા હોય, ક્યાંક ઉત્સર્ગિકા હોય, તો આવા ચોક્કસ પ્રકારના અંગ કે તંત્ર હોય છે.